નમસ્તે વિદ્યાર્થી મિત્રો, છેલ્લે આપણે વિડીયો લેક્ચરની અંદર અરીસાનું સૂત્ર આપણે કમ્પ્લીટ કર્યું હતું. હવે અરીસાનું સૂત્ર આપણે પૂરું કરી દીધું હતું. અરીસાનું સૂત્ર મેં તમને સમજાવી દીધું હતું, પછી પ્લસ અરીસાની મોટવણી પણ સમજાવી દીધી હતી, એને રિલેટેડ દાખલાઓ પણ સમજાવી દીધા. હવે એના પછી આ અરીસાનું સ્ટેપ પૂરું થઈ ગયું. હવે આપણો પાર્ટ બી ચેપ્ટર જ છે, 10મું જ ચેપ્ટર છે, પણ 10મા ચેપ્ટરનો પાર્ટ બી ચાલુ થાય છે. બીજો વિભાગ ચાલુ થાય છે. જે વસ્તુ તમે પરાવર્તન માટે ભણ્યા, જે વસ્તુ તમે પરાવર્તનના નિયમો ભણ્યા, જે વસ્તુ તમે અરીસા માટે ભણ્યા અને જે વસ્તુ તમે અરીસાનું સૂત્ર ભણ્યા, એવી જ વસ્તુ તમારે વક્રીભવન માટે ભણવાની છે. વક્રીભવનના નિયમો ભણવાના છે, વક્રીભવનનું સૂત્ર ભણવાનું છે, મીન્સ કે લેન્સનું સૂત્ર ભણવાનું છે. લેન્સને જુદા જુદા અંતરે રાખો તો એની આકૃતિ ક્યાં રચાય એ ભણવાની છે. આમ તો વક્રીભવન જેવી ઘટના છે ને, એ તો તમે ચેપ્ટર નંબર 8 થી શીખતા જ આવ્યા છો. ચેપ્ટર નંબર 8 છે તો ચેપ્ટર નંબર 8 થી તમે શીખતા, ધોરણ 8 થી, ચેપ્ટર નંબર 8 નહીં, ધોરણ 8 થી તમે વક્રીભવનની ઘટના વિશે શીખતા જ આવ્યા છો. કારણ કે વિજ્ઞાનની અંદર ધોરણ 8માં બી લેન્સ ને અરીસા વાળું ચેપ્ટર આવી જ ગયું હતું. તો ત્યાં બી વક્રીભવનની ઘટના હતી, પણ ત્યાં નોર્મલ લેવલે હતી, એટલે એટલી બધી હાર્ડ કે અઘરી નહોતી, હેલી હતી. અહીંયા તમારે જે ભણવાની છે થોડીક હાર્ડ અઘરી ભણવાની છે. બીજી એક વસ્તુ, હજી તમે 11-12 સાયન્સમાં જશો તો આના કરતાં વધુ અઘરી ભણવાની થશે. તો જેમ જેમ તમે આગળ વધતા જશો, ભણતા જશો, એમ ટોપિક તો એ જ રહેશે, પણ ટોપિકની અંદર વધારે પડતું નવું અને વધારે પડતું અઘરું આવવા માંડશે. તો આપણે બહુ ઝાઝો સમય બરબાદ ન કરતા આપણે આપણા ટોપિકની અંદર જઈ આવીએ. ચેપ્ટર નંબર 10 છે, એનો પાર્ટ બી હું ચાલુ કરું છું, વક્રીભવન ચાલુ કરું છું. વક્રીભવન મેં તમને કીધું એમ બહુ નાના ધોરણથી આવવા માંડ્યું છે. ધોરણ 8 થી વિજ્ઞાનની અંદર આ વક્રીભવનની ઘટનાઓ હતી જ. ત્યાં શું કહેવામાં આવતું, તો ત્યાં એવું કહેતા આપણે કે અડધો પાણીનો ગ્લાસ ભરવો. આ અડધો પાણીનો ગ્લાસ ભરીને એની અંદર પેન્સિલ રાખવાની. પેન્સિલ રાખીને ટેબલ ઉપર મૂકીને પછી જોવાનું, તો પેન્સિલ વાંકા ચૂકી અથવા તૂટેલી દેખાય અને થોડીક જાડી દેખાય. વાંકા ચૂકી, તૂટેલી અને થોડીક જાડી દેખાય. તો આ જે ઘટના છે કોને કારણે થાય, તો કે પ્રકાશના વક્રીભવનને કારણે. તમે ઘણી વખત જોયું હોય તો પેલા કોલ્ડ ડ્રિંક્સની દુકાને છે, એ એક કાચના ગ્લાસમાં પાણી ભર્યું હોય અને કાચના ગ્લાસમાં પાણી ભરીને અંદર લીંબુ મૂકી દે, તો લીંબુનું જે વાસ્તવિક કદ હોય ને એના કરતાં મોટું કદ દેખાય. વક્રીભવનની ઘટના. ડોક્ટર પાસે ગયા હોય તો ડોક્ટર છે એ દવા લખતો હોય તો એના કાગળિયા ઉડી ન જાય, તો ત્યાં વેઇટ પેપર હોય, હાવ સાદી ભાષામાં કહીએ તો ચોસલું હોય. જો આ કાચનું ચોસલું આમ પેજમાં ઉડી જાય ને એટલે એની ઉપર મૂકી દે. જો આ કાચનું ચોસલું છે એ લખેલા પેજ ઉપર મૂકે તો તમને ઘણી વખત એવું થતું હોય કે કાગળમાં લખેલા અક્ષર ચોસલાની અંદર આવી ગયા છે, આવો અનુભવ થતો હોય. તો આ બધી ઘટના શું છે, વક્રીભવનની ઘટના છે. સ્વિમિંગ પુલ હોય તો સ્વિમિંગ પુલમાં પાણી ભરેલું હોય તો એનું તળિયું સેજ આમ ઉપર તરફ દેખાય. પાણી ભરેલો ગ્લાસ હોય ને રૂપિયાનો સિક્કો છે એ ગ્લાસની નીચે રાખવાનો, અંદર ને નીચે, ગ્લાસ ઉપર રાખવાનો કાચનો, અને એની અંદર પાણી ભરવાનું. તો આપને એમ લાગે કે કાચનો સિક્કો ગ્લાસની અંદર આવી ગયો છે. તો આવી રીતે લોટ ઓફ ઘટના છે. આ બધી જ ઘટના વક્રીભવનને આધીન છે, વક્રીભવનને કારણે થાય છે આ બધી ઘટનાઓ. તો આ બધી જ ઘટનાઓ વક્રીભવનને કારણે થાય છે, તમને ખબર જ છે. તો વાસ્તવમાં વક્રીભવન એટલે શું, એની વ્યાખ્યા લખવી હોય તો શું થાય, તો તમે અહીંયા જુઓ, વક્રીભવન એમને નહીં થાય. વક્રીભવન માટે 2 સપાટી હોવી જોઈએ. મેં કીધું એમ કાચના ગ્લાસમાં પાણી ભરો તો પાણી એક સપાટી. એવી રીતે વક્રીભવન થવા માટે હંમેશા 2 સપાટી હોવી જ જોઈએ. જો 2 સપાટી નહીં હોય તો વક્રીભવન નહીં થાય. તો ધોરણ 10 ની અંદર, ધોરણ 10 વિષય વિજ્ઞાન, આપણો ટોપિક છે વક્રીભવન. તો ધોરણ 10 ની અંદર વક્રીભવન વાળો ટોપિક છે. એ વક્રીભવન વાળા ટોપિકની અંદર આપણે પહેલા કઈ વસ્તુ ભણવાની છે, તો ફર્સ્ટ વક્રીભવનની વ્યાખ્યા. વક્રીભવનની વ્યાખ્યામાં મેં તમને હમણાં જ કીધું કે વક્રીભવન ત્યારે જ થશે જ્યારે 2 સપાટી હોય. તો મારે પહેલા 2 સપાટી દોરવી પડશે. આ જે નીચે છે ને એ પાણી સુધી, આ પાણી અને આ છે હવા, આ હવા અને આ પાણી. આને N1 અને આને N2, આ સપાટીને
જેમ આપણે પરાવર્તનમાં એક સપાટી દોરી હતી, સપાટીને એક લંબ દોર્યો હતો, એમ વક્રીભવનમાં બે માધ્યમ એટલે કે એક હવા જેવું માધ્યમ, નીચે બીજું પાણી જેવું માધ્યમ અને એક લંબ દોરી દીધો. એટલું કામ પતી ગયું. હવે શું થાય? હવે પ્રકાશનું કિરણ હવામાંથી પાણીમાં જાશે. પ્રકાશનું કિરણ હવામાંથી પસાર થશે અને પાણીની અંદર જશે. તો પ્રકાશનું કિરણ આ હવામાંથી પસાર થયું તો પ્રકાશનું એક ત્રાસુ કિરણ, સીધું નહીં, લંબ કિરણ નહીં, ત્રાસુ કિરણ. તો પ્રકાશનું એક ત્રાસુ કિરણ હવા જેવા માધ્યમમાંથી પસાર થશે અને હવા જેવા માધ્યમમાંથી પસાર થઈને આગળ વધશે અને અહીંયા જશે, ત્યાંથી વળાંક પામશે. તો ત્યાંથી આ વળાંક પામ્યા. તો આ જે ઘટના છે આને વક્રીભવનની ઘટના તરીકે ઓળખવામાં આવે છે. આ ઘટનાને શેના તરીકે ઓળખવામાં આવે છે? વક્રીભવનની. તમે જોઈ લો વ્યવસ્થિત આકૃતિને તમે વ્યવસ્થિત જુઓ. હવે આકૃતિને તમે વ્યવસ્થિત જોશો એટલે તમને એની અંદર બે સપાટી દેખાય છે. આ જે બે સપાટી છે બરાબર છે, એમાં એક સપાટી છે એ હવા જેવી, બીજી સપાટી છે એ પાણીની. પ્રકાશનું એક કિરણ હવામાંથી નીકળ્યું ત્રાસુ અને પાણી જેવા માધ્યમમાં ગયું તો આમ સેજ વળાંક પડ્યું. આ ઘટનાને વક્રીભવનની ઘટના કહેવાય. વ્યાખ્યાની અંદર વ્યાખ્યાયિત કરવું હોય તો આ વસ્તુ છે ને, વ્યાખ્યામાં વ્યાખ્યાયિત કરવું હોય તો શું કરાય? જ્યારે પ્રકાશનું કિરણ એક માધ્યમમાંથી બીજા માધ્યમમાં જાય, જ્યારે પ્રકાશનું ત્રાસુ કિરણ, સીધું લંબ નહીં, ત્રાસુ, ફરજિયાત ત્રાસુ હોવું જોઈએ, કારણ કે લંબ હશે તો વક્રીભવનની ઘટના નાબૂદ થશે. એટલે આપણે એવું લખવું પડશે, જ્યારે પ્રકાશનું ત્રાસુ કિરણ એક માધ્યમમાંથી બીજા માધ્યમમાં જાય એટલે કે હવામાંથી પાણીમાં જાય, ત્યારે આ ત્રાસુ પ્રકાશનું કિરણ પોતાની દિશા બદલે છે. આ ઘટનાને વક્રીભવન કહે છે. કોઈને પ્રશ્ન થાય કે દિશા બદલે છે એટલે વળી શું? તો જો વાસ્તવમાં આ કિરણ આમ સીધું જવું, આમ સીધું પ્રકાશનું કિરણ આમ સીધું જવું, સીધું ન જાય એ પોતાની દિશા બદલાવી ગઈ. પ્રકાશનું કિરણ આમ સીધું ન જાય એટલે પોતાની દિશા થઈ ગઈ, સેજ બદલાવી નાખી. તો આ ઘટનાને વક્રીભવન કહેવાય. તમને એમ પૂછે કે વક્રીભવન એટલે શું? તો તમારે લખવાનું શું? જ્યારે પ્રકાશનું કિરણ એક માધ્યમમાંથી બીજા માધ્યમમાં જાય ત્યારે આ ત્રાસુ પ્રકાશનું કિરણ પોતાની દિશા બદલે છે. આ ઘટનાને વક્રીભવન કહે છે. બસ ફિનિશ, પૂરું થઈ ગયું. બરાબર છે. તો લાસ્ટ ટાઈમ એક વખત વક્રીભવનની વ્યાખ્યા બોલી જાઉં છું. તમને પીડીએફ મળે એની અંદર એમ પૂછ્યું હોય કે વક્રીભવન એટલે શું, તો તમારે શું લખવાનું થશે? પ્રકાશનું ત્રાસુ કિરણ એક માધ્યમમાંથી બીજા માધ્યમમાં જાય ત્યારે ત્રાસુ કિરણ સહેજ પોતાની દિશા બદલે છે. આ ઘટનાને વક્રીભવન કહે છે. બપોર થી નેક્સ્ટ હવે આના પછી આગળ જઈએ તો બીજું સ્ટેપ. તો બીજું સ્ટેપ છે વક્રીભવનના નિયમો. આ પેલી વ્યાખ્યા થઈ ગઈ. બીજું સ્ટેપ આવશે વક્રીભવનના નિયમો. બે નિયમો છે વક્રીભવનના, બે નિયમ. ઓલા પરાવર્તનના યાદ હોય તો બે નિયમ હતા, એમ વક્રીભવનના બે નિયમો છે. હવે વક્રીભવનના ક્યાં બે નિયમો છે? બે જ નિયમો છે વક્રીભવનના. એ ક્યાં બે નિયમો છે એ તમને કહી દઉં. પહેલો નિયમ, આ કિરણ હોય આપાત કિરણ કહેવાય, આ વળાંક પામ્યું હોય ને વક્રીભૂત કિરણ કહેવાય. આ કિરણ હોય એને શું કહેવાય? આપાત કિરણ. ઓલું વળાંક પામ્યું એને શું કહેવાય? વક્રીભૂત કિરણ. તો આપાત કિરણ છે, ઓલું વળાંક પામ્યું વક્રીભૂત કિરણ છે, અને આવડત દોરેલું છે સપાટીને લંબ. તો ત્રણ વસ્તુ આપણે અહીંયા બોલી. એક આપાત કિરણ, બીજું વક્રીભૂત કિરણ અને ત્રીજું સપાટીને દોરેલો લંબ. ત્રણેય એક જ સમતલમાં હોય છે. ત્રણેય એક જ સમતલમાં હોય છે. તો તમને આવું પૂછાય કે વક્રીભવનના નિયમો જણાવો, તો વક્રીભવનના બે નિયમો છે. એમાં પહેલો નિયમ, આપાત કિરણ, વક્રીભૂત કિરણ અને સપાટીને દોરેલો લંબ ત્રણેય એક જ સમતલમાં હોય છે. બીજો નિયમ થોડોક વિશિષ્ટ છે.
ગાણિતિક પરિભાષામાં છે. હું તમને ખાલી એ નિયમ બોલી દઉં છું, કારણ કે આપણે ક્યાંય નિયમની સાબિતી કરવાની થતી નથી અને એક્ઝામમાં આપણા કોર્સમાં છે જ નહીં. મેં તમને જેમ કીધું એમ કે 8મા ધોરણમાં લેન્સના અરીસો આવે, 10મા ધોરણમાં લેન્સ અરીસો આવે, 12 સાયન્સમાં લેન્સના અરીસો આવે. તો 8મા ધોરણ કરતાં 10મા ધોરણમાં થોડુંક હાર્ડ આવે ને, એના કરતાં 12 સાયન્સમાં વધુ અઘરું આવશે. તો ત્યાં તમે વ્યવસ્થિત શીખશો. અત્યારે બીજો નિયમ શું છે, તો ઉપરનો જે ખૂણો બને ને આપાત કિરણ જોડે લંબનો અને આય અને લંબ સાથે વક્રીભુજનો જે ખૂણો બને ને એટલે આપાત કિરણ અને લંબ વચ્ચે ખૂણો બને એને આપાત કોણ આય કહેવાય, અને વક્રીભુજ કિરણ અને લંબ વચ્ચે ખૂણો બને એને વક્રીભુજ કોણ આર કહેવાય. આય છે ને આપાત કોણ કહેવાય, આર છે ને વક્રીભુજ કોણ. તો આય ને આપાત કોણ કહી શકો, આર ને વક્રીભુજ કોણ કહી શકો. બેયનો ગુણોત્તર અચળ હોય છે. બેયનો ગુણોત્તર કેવો હોય, અચળ ગુણોત્તર છે ભાગાકાર. પણ એક શબ્દ હું એડ કરું છું કે આપાત કોણ આઈ અને વક્રીભુજ કોણ આર નો ગુણોત્તર અચળ હોય છે. એની જગ્યાએ આપણે એક શબ્દ પ્રયોગ કરવાનો કે આપાત કોણનો સાઇન અને વક્રીભુજ કોણના સાઇન નો ગુણોત્તર અચળ હોય છે. આપાત કોણનો સાઇન અને વક્રીભુજ કોણના સાઇન નો ગુણોત્તર અચળ હોય છે. સાઇન છે ને એક ફંક્શન છે, એ ઓલરેડી ગણિતની અંદર આવે. આપણે ઓલા પિયુષભાઈ સિરોયા છે, એને ત્રિકોણમિતિની અંદર સાઇન વિશે બહુ ઝાઝી માહિતી હોય. તો આપણે સિરોયા સાહેબને ફોન કરીને પૂછી લેવું કે ભાઈ સાઇનનો અર્થ શું થાય. આપણા વૈજ્ઞાનિક પરિભાષાની અંદર તો ખાલી નિયમ આવે છે. એટલે નિયમમાં આપણે શું તો કે આપાત કોણનો સાઇન અને વક્રીભુજ કોણનો સાઇન એ બેયનો ગુણોત્તર છે ને અચળ હોય છે. હવે સાઇન વાળા દાખલા આપણે ક્યાંય વિજ્ઞાનમાં આવતા નથી, એ ગણિતની અંદર આવે છે. એટલે ગણિતમાં તમારે ઝાઝું ઊંડું ઉતરવું. એટલે આ બે નિયમો છે. બીજું કે આ સેકન્ડ નિયમ જે સાઇન વાળો કીધો એને સ્નેલના નિયમ તરીકે ઓળખવામાં આવે. તો સ્નેલનો નિયમ લખો, આવું તમને પૂછે એટલે તમારે એક લીટીમાં પૂરું કરી દેવાનું. આપાત કોણનો સાઇન અને વક્રીભુજ કોણના સાઇનનો ગુણોત્તર અચળ હોય છે, જેને સ્નેલનો નિયમ કહે છે. બસ પૂરું, ફિનિશ. બરાબર છે. અને સાઇન છે એ એક વિધેય છે ત્રિકોણમિતિનું, એ ગણિતની અંદર વધારે પડતું હોય. એટલે આપણે કઈ વિજ્ઞાનમાં એટલું બધું ખાસ હોતું નથી. નેક્સ્ટ એના પછી આ વક્રીભવનના નિયમો પૂરા કરી દીધા. હવે એના પછીનું સ્ટેપ આપણે આગળ જઈએ તો આપણે હવે શું જોવાનું છે, તો હવે આપણે એક નવો શબ્દ સમજવાનો છે. ઈ શબ્દ છે, બરાબર છે, એ વક્રીભવનનો જે શબ્દ આપણે આ પતી ગયું, પૂરું થઈ ગયું. એટલે આપણે એવું કહેતા હતા કે સ્નેલનો નિયમ આપણે પૂરો કર્યો. હવે આપણે જે શબ્દ સમજવાના છે ને એ શબ્દ સમજવાના છે, એ વક્રીભવનાંક શબ્દ સમજવાનો છે. નેક્સ્ટ બીજો શબ્દ સમજવાનો છે, વક્રીભવન નહીં. હવે જે શબ્દ હું તમને કહું છું એ અલગ છે. વક્રીભવનાંક આ અલગ શબ્દ છે. વક્રીભવન શબ્દ અલગ છે ને વક્રીભવનાંક શબ્દ, બે શબ્દ અલગ અલગ છે. વક્રીભવનનું જેટલું સમજાવવાનું હતું એટલું સમજાવી દીધું. હવે તમને વક્રીભવનાંક શબ્દ સમજાવવાનો છે. વક્રીભવનાંક કોને કહેવાય અથવા વક્રીભવનાંક એટલે શું, તો સાઈડમાં આકૃતિ દોરી. ત્યાં આપણે બે માધ્યમનો ઉલ્લેખ કર્યો હતો. એક માધ્યમ હવાનો ઉલ્લેખ કર્યો હતો, બીજું માધ્યમ પાણી. તો કે પૃથ્વી ઉપર ખાલી બે જ માધ્યમ ન હોય, હવા અને પાણી સિવાય હોય કાચ, એ સિવાય હોય બેન્ઝીન જેવું દ્રાવ્ય, ઘણા બધા માધ્યમો હોય. તો બધા જ માધ્યમોની અંદર પ્રકાશની ઝડપ જુદી જુદી હોય. શૂન્ય અવકાશમાં પ્રકાશની ઝડપ જુદી હોય, હવામાં પ્રકાશની ઝડપ જુદી હોય, કાચમાં પ્રકાશની ઝડપ જુદી હોય, પાણીમાં પ્રકાશની ઝડપ, જેમ જેમ તમે જોવો એ બધાયમાં પ્રકાશની ઝડપ જુદી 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 હોય. બરાબર. તો આ જે પ્રકાશની ઝડપનો ગુણોત્તર છે ને એને વક્રીભવનાંક કહેવાય. વક્રીભવનાંકને ઈટા વડે દર્શાવે. એનો આ ફિઝિક્સનો એક ગ્રીક ભાષાનો શબ્દ છે ને ઈટા કહેવાય. એમ તો આપણે આમ લખીએ, આપણે બોલી શકીએ ના નથી, પણ વાસ્તવિકતામાં એને ઈટા કહેવાય. આ વાત થોડું આમ લાંબુ હોય તો આને ઈટા વડે દર્શાવવામાં આવે. તો વક્રીભવનાંક છે એને ઈટા વડે દર્શાવવામાં આવે છે, જેને તમે n કહી શકો છો. વક્રીભવનાંકનું સૂત્ર C/V. વક્રીભવનાંકનું સૂત્ર છે એ C/V.
c છે એને શૂન્ય અવકાશમાં પ્રકાશનો વેગ કહેવાય, v છે એને કોઈ પણ માધ્યમમાં પ્રકાશનો વેગ કહેવાય. તો શૂન્ય અવકાશમાં પ્રકાશનો વેગ અને કોઈ પણ માધ્યમમાં પ્રકાશના વેગનો ગુણોત્તર, એ બેના ગુણોત્તરને વક્રી ભવનાંક કહે છે. એ બેના ગુણોત્તરને શું કહેવામાં આવે છે? વક્રી ભવનાંક. એટલે કે એક શૂન્ય અવકાશ હોય અને બીજું કોઈ બી માધ્યમ હોય, પાણી હોય, કાચ હોય, હવા હોય, etc. કોઈ બી માધ્યમ હોય, તો વક્રી ભવનાંક એટલે શું? તો આપણે જવાબમાં લખવાનું માધ્યમ 1 તરીકે શૂન્ય અવકાશ હોય અને માધ્યમ 2 તરીકે કોઈ પણ માધ્યમ હોય, એ બેના ગુણોત્તરને વક્રી ભવનાંક કહે છે. ઘણી વખત વક્રી ભવનાંકને નિરપેક્ષ વક્રી ભવનાંક પણ કહેવાય. ઘણી વખત વક્રી ભવનાંકને શેના વડે દર્શાવવામાં આવે છે? નિરપેક્ષ વક્રી ભવનાંક તરીકે પણ દર્શાવવામાં આવે છે. તો નિરપેક્ષ વક્રી ભવનાંક કયો, ખાલી વક્રી ભવનાંક કયો, એ બધું એક જ હોય. પણ પ્રશ્ન થાય કે જ્યારે માધ્યમ શૂન્ય અવકાશ ન હોય ત્યારે, તો ત્યારે આપણે ચેક કરીએ, એક અલગ માધ્યમ લઈએ. દાખલા તરીકે આપણે અહીં લઈએ હવા અને અહીંયા લઈએ પાણી. આ સપાટીને દોરેલો રંગ, પ્રકાશનું કિરણ હવામાં જાય, આ પ્રકાશનું કિરણ હવામાં જશે, હવામાં જાય ત્યાંથી અમરાક પામશે. તો અહીંયા બે માધ્યમ ખરા, પણ એક માધ્યમ તરીકે શૂન્ય અવકાશ નથી. તો હવા જેવું માધ્યમ છે એને આપણે n1 કહી દઈએ. પાણી જેવું માધ્યમ છે એને આપણે n2 કહી દઈએ. આનું સૂત્ર લઈ લે n c/v1 અને આનું સૂત્ર લઈ લે n2 c/v2. એકનું સૂત્ર લઈ લીધું n1 c/v1 અને બીજાનું સૂત્ર લઈ લીધું n2 c/v2. હવે આપણે આનું જોઈએ, એટલું થઈ ગયા કામ, આટલું કામ પતી ગયું. હવા જેવું માધ્યમ હતું એને આપણે n1 વડે દર્શાવ્યું, n1 c/v1 અને પાણી જેવા માધ્યમને આપણે n2 વડે દર્શાવ્યું, n2 c/v2. હવે આપણે આગળ જઈએ. આ કામ પતી ગયા પછી આપણે આગળ જઈએ. હવે આપણે કોની વચ્ચે ગોતવાનું છે? હવા અને પાણી વચ્ચેનો વક્રી ભવનાંક. તો આપણે હવા અને પાણી વચ્ચેનો વક્રી ભવનાંક ગોતવાનો છે. તો હવામાં જે પ્રકાશની ઝડપ છે, એ પ્રકાશની ઝડપથી ઘૂમઘૂમાટી પ્રકાશનું કિરણ થતું હોય એ પાણીમાં જાય તો એની ઝડપમાં કેટલો ઘટાડો થાય આપણે એ ગોતવાનું છે. તેના માટે આપણે શું કરશું? તો એના માટે આપણે આગળ જશું અને આ લખશું માધ્યમ 1 અને બીજું સ્ટેપ લખશું માધ્યમ 2. માધ્યમ 1 નો અને માધ્યમ 2 નો, માધ્યમ 2 ની સાપેક્ષ વક્રી ભવનાંક અને માધ્યમ 2 નો માધ્યમ 1 ની સાપેક્ષ વક્રી ભવનાંક. જોજો અહીંયા બહુ આડાઅવળું થાય એટલે જ હું તમને આ બહુ નિરાતે સમજાવું છું. બહુ એટલે બહુ આડાઅવળું થશે. મેં પેલા માધ્યમ 1 નો લીધો, સાપેક્ષ વક્રી ભવનાંક 2 ની સાપેક્ષ. તો માધ્યમ 1 નો માધ્યમ 2 ની સાપેક્ષ વક્રી ભવનાંક, માધ્યમ 2 નો માધ્યમ 1 ની સાપેક્ષ વક્રી ભવનાંક. આને n12 વડે દર્શાવાય અને આને n21 વડે દર્શાવાય. ઓને n12 વડે દર્શાવાય, આને n21 વડે દર્શાવાય. આનું સૂત્ર થશે n1 ના છેદમાં n2, આનું સૂત્ર થશે n2 ના છેદમાં n1. આયા n1 ની કિંમત અહીંથી જોઈને મૂકી શકાય c/v1, n2 ની કિંમત મૂકી શકાય c/v2. તો આ લખી નાખીએ c/v1 આખાના છેદમાં c/v2. એવી રીતે અહીંયા n2 ની કિંમત c/v2 અને આખાના છેદમાં c/v1. હવે આપને ખબર જ છે છેદનો છેદ અંશમાં જશે એટલે v2 ક્રોસ c એના છેદમાં c ક્રોસ v1. અહીંયા પણ એવું થશે છેદનો છેદ અંશમાં જશે v1 ક્રોસ c છેદમાં c ક્રોસ v2.
હવે ઉપર નીચેથી હરખું હરખું કાઢી નાખો. આસી અને આસી નીકળી ગયા, આસી અને આસી નીકળી ગયા. જે વૈધું એ લખ નાખો. V2/V1 અહીંયા વૈધું V1/V2. તો આટલી બેજામણી કર્યા પછી આપણી પાસે એક સૂત્ર આવ્યું n12 બરાબર V2/V1 અને n21 બરાબર V1/V2. આવી રીતનું સૂત્ર આવ્યું. જોજો બહુ ખાસ ધ્યાનથી જોવા જેવું છે. આ બધું ચોપડીમાં હું છે બધું ભેગું ભેગું આપી દીધું છે. હું તમને આ છૂટું પાડીને સમજાવું છું. બરાબર છે. વક્રી ભવનાંક એટલે શું? તો આની વ્યાખ્યા મુજબ શું થાય? વક્રી ભવનાંક એટલે શું? તો આની વ્યાખ્યા મુજબ શું થાય? કોઈ પણ માધ્યમ હોય એ માધ્યમની સાપેક્ષ બીજા માધ્યમના વક્રી ભવનને વક્રી ભવનાંક કહે છે. બરાબર છે. વક્રી ભવનાંક એટલે શું? કોઈ પણ માધ્યમ હોય એમાં પ્રકાશની ઝડપના ગુણોત્તરને વક્રી ભવનાંક કહે છે. બરાબર છે. તો માધ્યમ 1 ની સાપેક્ષ માધ્યમ 2 ની પ્રકાશની ઝડપના ગુણોત્તરને વક્રી ભવનાંક કહે છે. એક માધ્યમની સાપેક્ષ બીજા માધ્યમના વક્રી ભવનને અથવા તો પ્રકાશની ઝડપના ગુણોત્તરને વક્રી ભવનાંક કહે છે. સાપેક્ષ વક્રી ભવનાંક કોને કહેવાય? તો શૂન્ય અવકાશની સાપેક્ષ કોઈ પણ માધ્યમના પ્રકાશની ઝડપના ગુણોત્તરને વક્રી ભવનાંક અથવા સાપેક્ષ વક્રી ભવનાંક કહે છે. તો પેલા એક વખત જોઈ લો, પછી હું તમને ફરીથી બધી વ્યાખ્યાઓ બોલી દઉં. એક વખત આ બધું જોઈ લો, પછી હું તમને બધી જ વ્યાખ્યાઓ ફરીથી બોલી દઉં. ટોટલી વ્યાખ્યા. હવે જો ફર્સ્ટ પહેલી વ્યાખ્યા, વક્રી ભવન એટલે શું? તો જવાબમાં એવું લખવાનું, એક ત્રાસુ પ્રકાશનું કિરણ એક માધ્યમમાંથી બીજા માધ્યમમાં પ્રવેશતા પ્રકાશનું ત્રાસુ કિરણ પોતાની દિશા બદલે તેને વક્રી ભવનાંક કહે છે. વાસ્તવમાં તો વક્રી ભવન એટલે હાવ સાદી ભાષામાં લખવું હોય તો પ્રકાશની વળાંક પડવાની ઘટનાને વક્રી ભવન કહે છે. તો આપને વક્રી ભવનની વ્યાખ્યા પૂછે તો ટેક્સ્ટ બુક પ્રમાણે કેમ લખવાની? એક પ્રકાશનું ત્રાસુ કિરણ એક માધ્યમમાંથી બીજા માધ્યમમાં પ્રવેશે ત્યારે તે બીજા માધ્યમમાં પોતાની દિશા બદલે છે, જેને વક્રી ભવન કહે છે. ફરીથી એક વખત બોલો. એક પ્રકાશનું કિરણ એક માધ્યમમાંથી બીજા માધ્યમમાં પ્રવેશે ત્યારે બીજા માધ્યમમાં પોતાની દિશા બદલે છે, જેને વક્રી ભવન કહે છે. વક્રી ભવનના બે રૂલ્સ છે. પહેલો રૂલ્સ, આપાત કિરણ, વક્રીભૂત કિરણ અને સપાટીને દોરેલો લંબ ત્રણે એક જ સમતલમાં હોય છે. બીજો નિયમ, આપાત કોણનો સાઇન અને વક્રીભૂત કોણના સાઇન નો ગુણોત્તર અચળ હોય છે, જેને સ્નેલનો નિયમ કહે છે. પૂરું થયું. હવે આપણે વક્રી ભવનાંક શબ્દોમાં જવાનું. વક્રી ભવનાંક એટલે શું? આ શબ્દોમાં જવાનું. વક્રી ભવનાંક એટલે શું? તો શૂન્ય અવકાશની સાપેક્ષ કોઈ પણ માધ્યમમાં પ્રકાશની ઝડપના ગુણોત્તરને વક્રી ભવનાંક કહે છે. આ વક્રી ભવનાંકને નિરપેક્ષ વક્રી ભવનાંક પણ કહે છે. તો માધ્યમ 1 તરીકે શૂન્ય અવકાશ હોય અને માધ્યમ 2 તરીકે કોઈ પણ બીજું અન્ય કોઈ પણ માધ્યમ હોય, એ બેની ઝડપના ગુણોત્તરને વક્રી ભવનાંક તરીકે અથવા સાપેક્ષ વક્રી ભવનાંક તરીકે ઓળખવામાં આવે. બીજું, મેં બીજા બે માધ્યમ લીધા. એક હવા જેવું માધ્યમ લીધું, એક પાણી જેવું માધ્યમ લીધું. હવા જેવા માધ્યમને n1 નામ આપી દીધું
પાણી જેવા માધ્યમને N2 નામ આપી દીધું. ઉપરના સૂત્ર મુજબ N1 બરાબર C/V1, N2 બરાબર C/V2 વક્રી ભવનાંકની વ્યાખ્યા મુજબ. પછી આપણે લખ્યું કે ભાઈ માધ્યમ 1 પ્રકાશનું કિરણ હવામાંથી પાણીમાં પ્રવેશે તો માધ્યમ 1 નો માધ્યમ 2 ની સાપેક્ષ વક્રી ભવનાંક કયો. ઊંધું વિચારીએ કે ઘણી વખત પ્રકાશનું કિરણ પાણીમાંથી હવામાં પ્રવેશતું હોય તો ઊંધું આપણે કદાચ ઊંધો દાખલો પૂછ્યો તો મેં લખ્યું માધ્યમ 2 નો માધ્યમ 1 ની સાપેક્ષ વક્રી ભવનાંક તો 1 નો 2 ની સાપેક્ષ વક્રી ભવનાંક એને N12 વડે દર્શાવાય. 2 નો 1 ની સાપેક્ષ વક્રી ભવનાંક એને N21 વડે દર્શાવાય. N12 બરાબર 1/2, N21 બરાબર N2/N1. N1 તરીકે આપણે કિંમત લઈ C/V1, N2 તરીકે આપણે કિંમત લઈ C/V2. છેદનો છેદ અંશમાં જાય તો V2 છેદમાં હતો તો ઉપર ગયો અંશમાં. ઓલો C છે સામાન્ય રીતે V1 છે છેદમાં હતો તે હાવ છેદમાં આવી ગયો. બે કોમન વસ્તુ C વયા ગયા તો V2/V1 વઈ ગયા. નેક્સ્ટ એના પછીના સ્ટેપમાં B જ કર્યું તો આપણે અહીંયા બે સૂત્ર મળ્યા. એક મળ્યું N12, બીજું સૂત્ર મળ્યું N21. N12 ને વચાય કેમ તો માધ્યમ 1 નો માધ્યમ 2 ની સાપેક્ષ વક્રી ભવનાંક. N21 ને વચાય માધ્યમ 2 નો માધ્યમ 1 ની સાપેક્ષ વક્રી ભવનાંક. એનું સૂત્ર શું થાય તો કે V2/V1 અને બીજાનું સૂત્ર શું થાય V1/V2. જોજો યાદ રાખજો આ 1 2 છે તો ઉપર પેલા 2 આવ્યું પછી 1 આવ્યું. અહીંયા 2 1 છે તો ઉપર પેલા 1 આવ્યું પછી 2 આવ્યું. તો એક માધ્યમની સાપેક્ષ બીજા માધ્યમના પ્રકાશની ઝડપના ગુણોત્તરને વક્રી ભવનાંક કહે છે. શૂન્ય અવકાશની સાપેક્ષ બીજા માધ્યમના પ્રકાશની ઝડપના ગુણોત્તરને નિરપેક્ષ વક્રી ભવનાંક કહે છે. આ વ્યાખ્યા અલગ છે, આ વ્યાખ્યા અલગ છે. ખાલી વક્રી ભવનાંક શબ્દ પૂછે તો હું લખવાનું એક માધ્યમની સાપેક્ષ બીજા માધ્યમની પ્રકાશીય ઝડપના ગુણોત્તરને વક્રી ભવનાંક કહે છે. સાપેક્ષ કે નિરપેક્ષ વક્રી ભવનાંક પૂછે તો હું લખવાનું શૂન્ય અવકાશની સાપેક્ષ કોઈ પણ બીજા માધ્યમના પ્રકાશીય ઝડપના ગુણોત્તરને સાપેક્ષ અથવા નિરપેક્ષ વક્રી ભવનાંક કહે છે. આમ આડી ભાષામાં તો કેવું હોય કે પ્રકાશ બહુ સ્પીડમાં જાય શૂન્ય અવકાશમાં. હવામાં આવે તો સ્પીડ ઘટે, કાચમાં આવે તો એથી ઘટે, હીરામાં જાય તો એથી ઘટે. પ્રકાશ છે ને એની સ્પીડ ઘટતી જાય, એ વક્રી ભવનાંક બીજું કઈ છે. પાણીનો વક્રી ભવનાંક 1.33, કાચનો વક્રી ભવનાંક 1.52, એના પછી ઇતિહાસ થાય હીરો એલિમેન્ટ એનો વક્રી ભવનાંક 1.43. તો પાણીનો વક્રી ભવનાંક 1.33, કાચનો 1.52, રિયલ એલિમેન્ટમાં 2.43. દરેક પદાર્થનો વક્રી ભવનાંક જુદો જુદો હોય. એવરી પદાર્થ જે કોઈ પદાર્થ હશે દરેક પદાર્થનો વક્રી ભવનાંક જુદો જુદો છે. વક્રી ભવનાંક એટલે હું વાસ્તવમાં પ્રકાશ છે એ હવામાંથી કાચમાં જાય તો કેટલો ઘટાડો થયો એ બેનો ગુણોત્તર છે. યાર પ્રકાશનું કિરણ છે એ હવામાંથી કાચમાં ગયો તો બેનો ગુણોત્તર કેટલો હતો? હવાનો વક્રી ભવનાંક કેટલો હતો? કે હવાનો વક્રી ભવનાંક 1.303, નિયરલી અબાઉટ 1. તો આ બધી જ વસ્તુ આ આડાવડી છે, થોડીક સમજવી પડશે. બે વખત વિડીયો જોવો પડશે તો એક વખત ભેગું થાય, તો બે વખત જોવો તો એક વખત બધી વસ્તુ ભેગી થાય. તો બહુ ધ્યાન રાખજો આની અંદર, બરાબર છે? તો આની અંદર બહુ વધારે પડતું ધ્યાન રાખવાનું છે. આ બધું પૂછાશે, દરેક વસ્તુ પૂછાય એવી જ છે. સ્નેલનો નિયમ મેં તમને આ શોર્ટમાં કહી દીધો, એટલો જ છે. આપણી ટેક્સ્ટમાં વધારે નથી, નીકળી ગયો છે. એટલે સ્નેલના નિયમની કંઈ વધારે ખાસ ચર્ચા કરવામાં આપણે આવતી જ નથી, બરાબર છે? તો આપણે અહીંયા સુધી રાખીએ. હવે પછીના વિડીયો લેક્ચર છે, બીજા વિડીયો લેક્ચરની અંદર એ આપણે આનાથી આગળ વધારશું. બીજું કોઈ પણ માધ્યમનો વક્રી ભવનાંક છે ને 1 કરતાં વધુ હોવું જોઈએ. હવાનો 1.000 છે એટલે 1 કરતાં વધારે છે. કોઈ પણ માધ્યમનો વક્રી ભવનાંક 1 કરતાં વધારે જશે. કોઈ દિવસ કોઈ પણ માધ્યમનો વક્રી ભવનાંક 1 કરતાં ઓછો નહીં હોય. હંમેશા કેવું હશે? 1 કરતાં વધારે જ હશે. તો MCQ માં કેમાં પૂછાય ને યાદ રાખજો.
આ 4 સિવાય ટેક્સ્ટ બુકની અંદર આખું એક કોષ્ટક આપ્યું છે ઘણા બધા પદાર્થો. તે ઘણા બધા પદાર્થનું જે કોષ્ટક આપ્યું એમાંય વક્રી ભવનાંક આપેલો છે, એ બી યાદ રાખજો. બરાબર છે ને આ બધી ડિટેલની અંદર માહિતી તમને આપેલી છે એ યાદ રાખજો. હવે પછીના નેક્સ્ટ વિડીયો લેક્ચરની અંદર આપણે કાચના લંબઘન ઉપર કામ કરવાનું છે કે કાચનો લંબઘન છે એમાં પ્રકાશનું કિરણ પડે તો શું થાય. બરાબર છે. તો હવે પછીના વિડીયો લેક્ચરની અંદર આપણે કાચના લંબઘન વિશેની વાત કરશું. નમસ્તે વિદ્યાર્થી મિત્રો. What happens when light is incident on the surface of a transparent object? Consider a glass slab and suppose the narrow beam of light is incident on one side. The beam of light partially reflects, partially refracts, and it's even partially absorbed by the object. In the past, we have already discussed laws of reflection. Do you remember those laws? The first one says that the light ray which is incident is reflected in such a way that the angle of incidence and the angle of reflection are equal. And the second one says that the incident ray, the reflected ray, and the normal all lie in the same plane. Just like for reflection, there are some laws for refraction. And what is refraction? Refraction is the change in direction of light as it passes across the boundary separating two media caused by its change in speed. If the refractive medium is optically denser compared to incident medium, then the refracted ray will bend towards the normal. And if it's optically rarer, it will bend away from the normal. Note that the light is incident obliquely on the surface. When the incident light is perpendicular to the surface, it does not change its direction. There are two laws of refraction. Among them, the first one is same as the second law of reflection. Consider light travelling from some medium 1 to another medium 2, which is optically denser than medium 1. So its speed in medium 2 decreases and it bends towards the normal. The first law of refraction says that the incident ray, refracted ray, and the normal at the point of incidence all lie in the same plane. It means that if I were to draw this on a piece of paper, they all will be on the plane of paper and not out of the paper. What about the second law? The second law is also called Snell's law of refraction. Snell's law gives us the relation between the incident and refraction angles and the refractive indices of the mediums. What is the refractive index of a medium? It is the extent to which the refractive medium increases or decreases the speed of light. Mathematically, it is the ratio of the speed of light in the incident medium to the speed of light in the refractive medium. It's denoted by n, and the two numbers in the base are the two mediums. We read this as refractive index of medium 2 with respect to the incident medium 1. Also, V1 and V2 are speeds of light in medium 1 and 2 respectively. We can also define it as the extent to which light changes its direction in the refractive medium. Okay, let's discuss the Snell's law of refraction now. In simple words, it tells us that the ratio of the sine of the angle of incidence to the sine of the angle of refraction is equal to the refractive index of the second medium with respect to the first medium. Now look at the term on the right. It is constant for light of a given color and for the given pair of media. This is the basic idea of Snell's law, and there are different ways in which we can understand it. In the previous video, we'd seen what n/1 means. It is equal to the ratio of speed of light in the incident medium to the speed of light in the refractive medium. So we can also say that sine I over sine R is V1 over V2. There's yet another way to understand this. We may want to understand the ratio in terms of the absolute refractive indices of the medium. Absolute refractive index, if you remember, is the refractive index of a medium with respect to vacuum. For instance, if the refractive medium is water, then it's written like this. So can we find this ratio in terms of n1 and n2? Yes, we can. We just use some very basic math. We can write this ratio like this, where c is the speed of light in vacuum. Yes, if you simplify this ratio, we will get V1 over V2. And can you guess what the numerator and the denominator are equal to?
That's right. This is nothing but the absolute refractive index of medium 2, and this is the absolute refractive index of medium 1. That was another way of understanding the Snell's law. We can also say that sin I over sin R is N2 over N1, where N2 and N1 are the absolute refractive indices of media 2 and 1 respectively. Hope you understood this well. Let's move on to a new page. So these were the two laws of refraction of light. In the next lesson, we will solve a simple example based on Snell's law.